સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકાની શાળાએ દેશ અને દુનિયા માટે નવી કેડી કંડારી છે। વાત કરવામાં આવે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકાની જોરાવરગઢ પ્રાથમિક શાળાની, તો આ શાળાએ 32 લેખકો તૈયાર કરી દેશ અને દુનિયા માટે નવો રાહ ચીધ્યો છે। જી હા, વાત છે શ્રી જોરાવરગઢ પ્રાથમિક શાળાની। શાળાના ઉત્સાહી લેખક અને કેળવણીકાર આચાર્ય ડૉક્ટર બીજી પટેલ અને એવા જ ઉત્સાહી મહેનતુ અને ખંતીલા શિક્ષક બહેન રીટાબેન જે પરમાર પ્રાથમિક શાળામાં 32 લેખકોની ટીમ તૈયાર કરી છે, જે મૌલિક વાર્તાઓ લખે છે। વિદ્યાર્થીઓના સર્જનાત્મક અને મૌલિકતાનો વિકાસ થાય તેમજ વિદ્યાર્થીઓની આંતરિક શક્તિ ખીલે એવા હેતુથી વર્ષ 2015 સુધી મૌલિક વાર્તા લેખનની પ્રવૃત્તિ શરૂ કરી છે। વિદ્યાર્થીઓની સર્જનાત્મકને દિશા આપવા જાણીતા સ્ટોરી લેખક આશીષ અમીન અને કવિ તેમજ ગ્રામ શિલ્પી જેતસિંહભાઈને બોલાવી શાળાના વિદ્યાર્થીઓ માટે 2 દિવસની વાર્તા લેખન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેની ફલશ્રુતિ રૂપે આજે શાળામાં 32 લેખકો તૈયાર થયા છે। આ શાળામાં 4માં ભણતા એટલે કે 8 વર્ષની ઉંમરના બાળકો પણ વાર્તા લખે છે। જોરાવરગઢ પ્રાથમિક શાળાના 20 વિદ્યાર્થીઓએ રાજ્યકક્ષાની વાર્તા સ્પર્ધામાં પણ ભાગ લીધેલ છે। કોરોનાને કારણે જ્યારે શાળાઓ બંધ છે તેવી સ્થિતિમાં પણ વિદ્યાર્થીઓ આ પ્રવૃત્તિથી જોડાઈ રહે તે માટે વર્ચ્યુઅલ માધ્યમથી પણ તજજ્ઞો દ્વારા વાર્તા લેખન માટે માર્ગદર્શન આપવામાં આવે છે। શાળાના બાળ લેખકોએ લખેલી વાર્તામાંથી શ્રેષ્ઠ વાર્તાઓનું સંકલન કરી તેને પ્રકાશિત કરવાનું કામ શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર બીજી પટેલ અને શિક્ષિકા બહેન રીટાબેન જે પરમાર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે। અને જે દીકરીઓ ઉત્તમ વાર્તાઓ લખે છે અને આર્થિક રીતે વીક છે એવી દીકરીઓને શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર બીજી પટેલ અને શિક્ષિકા બહેન રીટાબેન જે પરમાર દ્વારા દત્તક લેવામાં આવી છે। વધુમાં આચાર્ય ડૉક્ટર બીજી પટેલે આશા વ્યક્ત કરી હતી કે આ શાળાના વિદ્યાર્થીઓને એવા તૈયાર કરવામાં આવ્યા છે જેનાથી તેઓના નામ ગિનેસ બુક એશિયા બુકમાં વર્લ્ડ રેકોર્ડ નોંધાવી દેશ અને દુનિયામાં શાળાનું નામ રોશન કરશે। અને સુઈગામ તાલુકો અમારો તાલુકો છે। આ શાળામાં ખૂબ જ સારી પ્રવૃત્તિઓ છે જેનો મને ગર્વ છે। આમાં સાંસ્કૃતિક અને સારી પ્રવૃત્તિઓ થાય છે, જેમ કે પર્યાવરણ સ્વચ્છતા જેવી અનેક પ્રવૃત્તિઓ થાય છે। અને સાહેબો પણ સારા છે, સાહેબો અમને ઘણી બધી સારી પ્રવૃત્તિઓ વિશે કહે છે અને એમાં કરવાનું પણ કહે છે, જેમ કે ખેતી વિશેનું મહત્વ એ બધી પ્રવૃત્તિઓ અમને શીખવાડવાનું કહે છે। મને વાર્તા લખવાની પ્રેરણા અમારા અહીંયા ભણતા જે મોટા ભાઈ બહેનો લખતા હતા એમને જોઈને મને પણ થયું કે હું શું વાર્તા ન લખી શકું। અને અમારા શિક્ષકો પણ કહેતા કે વાર્તા લખવી એ એક સારી બાબત છે અને જેનાથી આપણી ગુજરાતીની જોડણી પણ સુધરે છે અને જેના કારણે આપણને ઘણા બધા ફાયદાઓ પણ થાય છે। અને જે બાળકો વાર્તા લખતા એ પ્રાર્થનામાં રજૂ પણ કરતા કે તે કેવી વાર્તા લખે છે અને એના પરથી અમને પ્રેરણા મળી કે અમે વાર્તા સારી અને લખી શકીએ। અમે રાગે રાગે વાર્તા લખતા ગયા। એક વાર તો અમે વાર્તા લખી પણ ટીચરને આણવા ન ગયા, કારણ કે અમને ડર લાગતો કે શું ટીચરને વાર્તા એ સારી નહીં લાગે। જ્યારે અમે વાર્તા લાગ્યા ત્યારે ટીચરે અમને સારું કહ્યું અને પ્રેરણા પણ આપી કે વાર્તા સારી લખવી જોઈએ, આ વાર્તા ખૂબ જ સરસ છે। જિલ્લો બનાસકાંઠા પાકિસ્તાનની સરહદને નજીક બિલકુલ અડીને આવેલી આંતરિયાળ વિસ્તારની આવી મારી શાળા છે। આ શાળામાં હું 6 વર્ષથી ફરજ બજાવું છું। આ શાળામાં જ્યારે હું હાજર થયો ત્યારથી મારું એક ધ્યેય હતું, એક મિશન હતું, એક સપનું હતું કે મારી આ શાળા એ રાજ્ય અને દેશની સારામાં સારી શાળા બને। અને આ મિશનને પાર પાડવા માટે મારા સૌ સ્ટાફજણો જેઓ પરિવાર જેવા છે એ સૌનો સહકાર લઈ અને અમે આ કામ ચાલુ કર્યું। મારા કામમાં અત્યારે સૌથી શ્રેષ્ઠ કે આખી દુનિયા સમક્ષ મૂકી શકે એવી પ્રવૃત્તિ હોય તો અમે બાળ લેખક અને કવિઓ બનાવ્યા છે કે જે મારા 8 થી 12 વર્ષના જે ઉંમરના બાળકો છે એ જાતે મૌલિક વાર્તાઓ કવિતાઓ લખે છે। અને મને આજે આનંદ છે કે 32થી વધારે બાળ લેખક કવિઓ આજે મારી શાળામાં છે। આ બાળકોની જે લખેલી વાર્તાઓ છે એનું અમે પુસ્તક પણ પ્રકાશિત કરવા જઈ રહ્યા છીએ અને આ વસ્તુને અમે દુનિયા સમક્ષ મૂકી શકીએ અને આ જે વાઇબ્રન્ટ છે આ વિકાસના વાઇબ્રન્ટ દુનિયા સુધી પહોંચે એટલા માટે અમે ગિનિસ બુક ઓફ રેકોર્ડ, એશિયા બુક ઓફ રેકોર્ડ કે લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં રેકોર્ડ નોંધાવી અને અમે દુનિયા સમક્ષ રાખવા માગીએ છીએ કે બાળકોમાં અદ્ભુત શક્તિ છે અને બાળકો થકી જ દેશ અને દુનિયાને બદલી શકાય છે। આની સાથે સાથે પણ જીવન ઘડતરને, ચારિત્ર્ય ઘડતરને અને મૂલ્ય શિક્ષણને જે અત્યારના સમયમાં જે તાતી જરૂરિયાત છે એવો અમે પ્રયત્ન કરીએ છીએ। અમારી શાળા લેવલનો અભ્યાસક્રમ પણ અમે બનાવ્યો છે જેમાં અમે રણછોડ પગી જે બિલકુલ અમારી બાજુના ગામમાં રહે છે રણછોડ પગી ઉપર અમે છેલ્લા 5 વર્ષથી એના ઉપર પાઠ ભણાવીએ છીએ। બોલિવૂડે હવે નોંધ લઈને એના ઉપર ધ પ્રાઉડ ઓફ ભુજ પિક્ચર બનાવી છે, એ ખરેખર સન્માનીય અને મહાન માણસ છે। એના સિવાય બોમ્બેની તાજ હોટલ એના ઉપર પણ અમે પાઠ ભણાવીએ છીએ। આપને નવાઈ લાગશે કે બોમ્બેની તાજ હોટલ ઉપર એક જ જાપાનની કોલેજોમાં એના ઉપર પાઠ ચાલે છે અને બીજો એક અમારી શાળામાં પાઠ ચાલે છે, એ બહુ બહુ મૂલ્ય જીવનમાં શીખવા જેવું છે। આના સિવાય
અમારા બાળકો જે રમત ગમતમાં નેશનલ કક્ષાએ વિજેતા છે અમારા બાળકો, સાથે સાથે પર્યાવરણ પ્રયોગશાળા છે, આધ્યાત્મિક ખેતીની વાત હોય, હું ઓર્ગેનિક ખેતીથી આગળ આધ્યાત્મિક ખેતીની વાત કરું છું જે આપણી સંસ્કૃતિમાં હતી, તો આધ્યાત્મિક ખેતીનું પણ અમે શરૂ કર્યું છે. અમે અમારી નવીન અમારી વિકસાવેલી ટપક પદ્ધતિ પણ અમે શોધીને બાળકોને એ શીખવાડીએ છીએ, અને સાથે સાથે ગામમાં સમગ્ર વિકાસ થાય, ગામમાં પશુપાલન ખેતીનો વિકાસ થાય અને ગામની સુખાકારી વધે એવા પ્રયત્નો થકી અમે પ્રયત્નશીલ છીએ, અને આગળ પણ આના થકી અમે દુનિયાને બદલવા માગીએ છીએ. અમે સૌ સાથે મળીને એક સૂત્ર એક ધ્યેય નક્કી કર્યો છે કે હું એક શિક્ષક છું, આ દેશનો ઋષિ છું, આ દેશને બદલવાની તાકાત મારામાં છે. મારી શાળાની અંદર મારા થકી મને જેટલું પણ આવડે છે એટલું મારા દીકરા દીકરીઓને જ્ઞાન મળે એવો હું પ્રયત્ન કરું છું. એ માટે બાળકોને વાર્તા લેખન છે, કવિતા લેખન છે, દીકરીઓ માટે સીવણ, ભરતગૂંથણ, મહેંદીની પ્રવૃત્તિઓ ચલાવું છું. એ સિવાય બાળકોને જે પણ પોતાના પ્રશ્નો હોય છે પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પણ પ્રયત્ન કરું છું. અમારા આચાર્ય સાહેબ શ્રી ભગવાનભાઈ દ્વારા જે કાંઈ પણ અવનવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે એ પ્રવૃત્તિઓને પણ અમે બધા સ્ટાફ મિત્રો સાથે રહીને સફળ બનાવવાનો પ્રયત્ન કરે છે. એ સિવાય દીકરીઓના જે પ્રશ્નો હોય છે કે જે અન્ય કોઈને કહી શકતા નથી, તેના પરિવારમાં પણ જે કંઈ તકલીફદાયક પ્રશ્નો હોય છે એ પ્રશ્નોનું પણ અમે શાળાના બહેનો મળીને તેને હલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.